हेलो फ्रेंड्स, वेलकम टू माय चैनल। आजना वीडियो में आप सब मित्रों हार्दिक स्वागत है। मित्रों, आजना वीडियो की अंदर गर्मी की सीजन अत्यारे चाली रही है, एटले गर्मी में घणा लोगों ने लू लागी जती होय छे। एटले के तमे जोशो तो घणा लोगोनी जॉब मित्रों एवी होय छे के जे लोको तड़कामां काम करता होय छे, अने अत्यारे हालनी कंडीशन में मित्रों ग्लोबल वोर्मिंग नुं प्रमाण एटलुं बधुं वधी गयुं छे के समग्र विश्वनी अंदर आप जोता हशो के गर्मीनो जे पारो छे एने पारो इन्क्रीज थई गयो छे। एटले गर्मीना पारामां मित्रों खूब वधारो थई गयो छे। एटले के एप्रिल मे महिनानी आजूबाजू तमे जोशो तो टेम्परेचर जे छे ए 45-48 डिग्री पण मित्रों थई जतुं होय छे। अत्यारे मित्रों हालनी वात करीए तो मोटा मोटा कंस्ट्रक्शन जे साइटो होय अथवा बिल्डिंगोनुं जे प्रमाण छे ए वधी गयुं छे, जेना कारणे मित्रों वृक्षोनुं छेदन ठेर ठेर थई रह्युं छे। एटले के वृक्षो मित्रों आड़ेधड़ मित्रों कपाई रह्या छे, जेना कारणे मित्रों वातावरणनी अंदर ऑक्सिजननुं प्रमाण जे होय ए डिक्रीज थयुं छे। एटले के ऑक्सिजननुं जे प्रमाण होय ए घट्युं छे अने कार्बन डाइऑक्साइडनुं प्रमाण वध्युं छे। आ उपરાંત मित्रों वात करीए तो ठेर ठेर બધાના ઘરે મિત્રો એસી લાગેલા હોય છે, ફ્રીજ છે તેના ઉપયોગ ખૂબ વધી ગયો છે। એટલે કે ગરમીની અંદર આપ જોતા હશો તો બધી જગ્યાએ કોઈ મોલ હોય, મલ્ટીપ્લેક્સ હોય અથવા ઘરોની અંદર એસી મિત્રો બપોરે ચાલતા હોય છે। આનાથી શું થાય કે જે એક્ઝોસ્ટ હોય એટલે કે એની જે હવા હોય એ મિત્રો નીકળતી હોય છે અને જે આપણા વાતાવરણની અંદર ફેલાતી હોય છે, એટલે કે આપણા ઓઝોનનું જે લેયર છે તેના અંદર પણ મિત્રો આ ગેસના કારણે મિત્રો ગાબડા પડતા હોય છે, જેના કારણે મિત્રો જે સૂર્યનો જે તાપ હોય છે એ સીધો મિત્રો આપણા ધરતી ઉપર મિત્રો પડતો હોય છે। આના કારણે અત્યારે ખાસ કરીને આપણે ગરમીનું પ્રમાણ ખૂબ વધ્યું છે। મિત્રો આપણે વાત કરીએ તો ગરમીની અંદર મિત્રો ઘણા બધા લોકોને બહારનું કામ હોય છે, એટલે કે બહાર જતા હોય છે તો તેના કારણે મિત્રો લૂ લાગવાની સમસ્યા થતી હોય છે। તો આજના વિડીયોની અંદર આપણે હોમ રેમેડીઝ આધારિત એવા નેચરલ ઉપાય બતાવીશું જેના કારણે જો તમને લૂ લાગી ગઈ હોય તો આપણે કઈ રીતે આપણે ઘરે જ આપણે ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ। તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી। મિત્રો પ્રયોગ એકની જો વાત કરીએ તો તેની અંદર આપણે ડુંગળી લઈ લેવાની, આપણા ઘરમાં જે ડુંગળી હોય રસોડાની અંદરથી ડુંગળી લઈ લેવાની અને ડુંગળીના મિત્રો મિક્સરની અંદર આપણે એક ચમચી જેટલો આપણે રસ કાઢી નાખવાનો અને બે બે ટીપા આપણે જે નાકના બંને છિદ્રો હોય તેની અંદર બે બે ટીપા આપણે નાખવાના છે। તેનાથી મિત્રો જો લૂ લાગી હોય તો એકદમ જ ફાયદો આપણને જોવા મળશે। અને મિત્રો જો આપ ગામડામાં રહેતા હોય તો આપણા ઘરે ચૂલો હોય તો કાચી કેરીને આપણે ચૂલાની અંદર આપણે નાખી દેવાની, જેના કારણે શું થશે કે બફાઈ જશે અને જે એને આપણે કહીએ તો કેરીનો બાફલા તરીકે આપણે ઓળખવામાં આવે છે, અને જે બાફલો થઈ જાય એટલે જે ધારો કે પ્રોપર બફાઈ જાય 5-10 મિનિટ પછી, ત્યારબાદ એને લઈ લેવાની અને એની જે છાલ કાઢીને આપણે પગના તળિયાની અંદર મિત્રો ઘસવાની છે, જેના કારણે તમારી બોડીમાં જે ગરમી હશે એ ધીમે ધીમે મિત્રો શોષાઈ જશે અને જો લૂ લાગી હોય તો આપણને બહુ રાહત આના આ ઉપાયથી આપણને જોવા મળશે। બીજા ઉપાયની આપણે વાત કરીએ તો માર્કેટમાં તમે જશો તમે કોઈ દુકાને તો તમને આસાનીથી આપણે કાચી કેરીનો જે શરબત હોય એ તમે મળી જશે, તો એ લઈ આવવાનો, અને જો માર્કેટમાંથી જો તમારે શરબત ના લાવવો હોય તો કાચી કેરી આપણે ઘરે મિત્રો લઈ આવવાની અને મિક્સરની અંદર આપણે એનો રસ કાઢી નાખવાનો, એક કેરીનો આપણે રસ કાઢી નાખવાનો। ત્યારબાદ મિત્રો એ જે રસની અંદર આપણે સાકરની લગભગ 1-1.5 ચમચી જેટલી આપણે સાકર નાખવાની છે અને જીરું આપણે જે ઘરે આપણે જીરું પાવડર લઈ લેવાનો, 1/2 ચમચી જેટલું આપણે જીરું પાવડર એડ કરવાનો। જીરું પાવડર, સાકર અને જે કાચી કેરીનો જે રસ છે આ ત્રણેય વસ્તુનો મિત્રો શરબત બનાવીને પ્રોપર આપણે મિક્સ કરીને આપણે પી જવાનો છે। તો આનાથી પણ મિત્રો જો લૂ લાગી હોય તો તેનામાં ઘણો બધો આપણને ફાયદો જોવા મળશે। મિત્રો આજના વિડીયોની અંદર આપણે ત્રણ ઉપાય બતાવ્યા, ત્રણમાંથી આપ કોઈ પણ ઉપાય કરશો તો ત્યાં લૂ લાગ્યું હોય તો એકદમ આપણને ફાયદાકારક નીવડશે। આ ઉપરાંત મિત્રો તમારી લાઈફની અંદર એક પ્રતિજ્ઞા લઈ લો કે તમે એક વૃક્ષ વાવો, જેનાથી શું થશે કે તમને પણ અંદરથી ખુશી થશે, આ ઉપરાંત મિત્રો આપણા જે વાતાવરણની અંદર ઓક્સિજનનું લેવલ હોય તેમાં પણ મિત્રો વધારો થશે। તો કેવો લાગ્યો વિડીયો? જો સારો લાગ્યો હોય તો આગળ શેર કરવાનો ભૂલતા નહીં, તેમજ હજુ સુધી પણ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી। મિત્રો આ ઉપરાંત યુટ્યુબ પર જશો, આપ પરમાચિરક સર્ચ કરશો તો આવા જ હેલ્થ રિલેટેડ અવનવા વિડીયો આપ ત્યાં સર્ચ કરીને આપ વિઝિટ કરી શકો છો, અને જો વિડીયો આપણને સારા લાગે તો શેર કરવાનું ભૂલતા નહીં। નેક્સ્ટ વિડીયોમાં મિત્રો નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર। થેન્ક યુ મિત્રો, જય હિન્દ, હેવ અ નાઇસ ડે।